હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ વેજીટેબલ હાંડવો। તો આજે આપણે જે હાંડવો બનાવવાના છીએ તે પલાળવાની વિધિથી માંડીને આપણો જે નાસ્તાનો હાંડવો છે તે તૈયાર થઈ જાય ત્યાં સુધીની તમામ રેસીપી આ વિડીયોમાં છે। તો હું આશા કરું છું કે આ વિડીયો આપ અંત સુધી જોશો। તો હાંડવા માટે મેં અહીં આશરે 500 ગ્રામ જેટલો હાંડવાનો લોટ લીધો છે, એટલે કે ઢોકળાનો લોટ લીધો છે। આ લોટને આપણે ખાટી છાશ અથવા તો દહીંમાં પણ પલાળી શકીએ છીએ। જરૂર મુજબની છાશ ઉમેરતા જઈશું અને આ લોટને આપણે બેટર તૈયાર કરીશું। આ જ બેટરથી તમે ઢોકળા પણ બનાવી શકો છો, પરંતુ ધ્યાન એટલું રાખવાનું કે આપણું બેટર જે છે તે વધારે પડતું પતલું ન થવું જોઈએ। હવે આપણે આ લોટને 5 થી 7 કલાક માટે પલાળીને રાખી દેશું। ત્યારબાદ તમે જોઈ શકો છો કે તમારું જે બેટર છે તે આ રીતનું તૈયાર થશે। તો આપણે હાંડવો બનાવવાનો છે, તો હાંડવા માટે આપણે આ રીતનું બેટર તૈયાર કરીશું। તમે જોઈ શકો છો કે આપણે આ બેટરને વધારે પડતું પતલું નહીં રહેવા દઈએ, અને જો પતલું થઈ જાય તો તમે અંદરમાં થોડો એવો રવો ઉમેરીને પણ હાંડવો બનાવી શકો છો। તો હવે આપણું બેટર તૈયાર થઈ જાય એટલે હું અહીં 1 નંગ બટેટું જે છે તેને ખમણીને નાખીશ। અહીં તમે જે પણ વેજીટેબલ નાખવા ઈચ્છતા હોય તે નાખી શકો છો। ત્યારબાદ બટેટા પછી આપણે થોડો એવો નાનો એવો ટુકડો દૂધીનો નાખીશું, એટલે કે દૂધી ખમણીને નાખીશું। હાંડવામાં દૂધીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બટેટાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે। તો હું અહીં બટેટું અને દૂધી બંનેનો ઉપયોગ કરું છું। ત્યારબાદ તમે વટાણા, ગાજર આ બધી વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો। તો હવે દૂધી અને બટેકા બાદ આપણે આ હાંડવામાં બીજા પણ ઘણા વેજીટેબલ્સ ઉમેરીશું। સૌથી પહેલાં 1 ચમચી મીઠું એડ કરીશું। ત્યારબાદ 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું, તમારે જે પ્રમાણે તીખો જોઈતો હોય। હું વેજીટેબલ હાંડવો બનાવું છું એટલે અહીં હું નાની એવી વાટકી લીલી મકાઈ છે જેના દાણા એ થોડા એવા એડ કરીશ, જેનાથી આપણા હાંડવામાં મકાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। ત્યારબાદ અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, આવા બધા મસાલામાં થોડો મસાલો એવો ગરમ મસાલો એડ કરીશું, જેથી હાંડવાનો જે ટેસ્ટ છે તે થોડો વધારે સરસ આવશે। ત્યારબાદ અહીં હું અડધી ચમચી જેટલો સોડા એડ કરીશ, જેથી આપણો હાંડવો જે છે એકદમ સોફ્ટ, ક્રિસ્પી અને ટેસ્ટી બનશે। તો આપણા હાંડવાને એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનાવવા માટે હું અહીં થોડો એવો સોડાનો પણ ઉપયોગ કરું છું। તો હવે આપણે આ બેટરને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને 5 થી 7 મિનિટ માટે હલાવતા રહેવાનું છે, જેથી આપણો હાંડવો જે છે એટલે કે તેનું જે બેટર છે તે ખૂબ સરસ બની જશે। તો હવે આપણે હાંડવો બનાવવા માટે એક પેનનો ઉપયોગ કરીશું। તો હું અહીં લોખંડની પેન લઉં છું, તમે કોઈ પણ પેનનો ઉપયોગ કરી શકો છો, નોનસ્ટિક પેનનો પણ ઉપયોગ કરી શકો છો। તો પેનમાં આશરે 1 ચમચા જેટલું તેલ એડ કરીશું। તેલ આપણું ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, 1 ચમચી સફેદ તલ, ત્યારબાદ થોડા લીમડાના પત્તા એડ કરીશું। આ રીતે આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું છે એ બેટરને આપણે થોડું એવું કઢાઈમાં એડ કરવાનું છે। ત્યારબાદ 5 મિનિટ માટે લીડને ઢાંકી દેશું। ફરી પાછું 5 થી 7 મિનિટ થઈ જાય એટલે તમે આ લીડને ખોલીને જોઈ શકશો કે તમારો જે હાંડવો છે તેનો એક ભાગ તૈયાર થઈ ગયો છે કે નહીં। તો આ રીતે આપણે તે હાંડવાને ફરીથી બીજી બાજુ ફેરવી લેશું। તો આ રીતે નાના નાના અને પતલો એવો હાંડવો તૈયાર કરીશું, જે નાસ્તામાં અથવા તો જમવામાં પણ ખૂબ જ સરસ લાગે છે।
તો આ રીતે આપણે હાંડવો બનાવીશું તો હાંડવો ખૂબ સરસ અને ટેસ્ટી બનશે. અને શરીરથી આપણે જોઈ લેવાનું કે જો તમારો હાંડવો જે છે તે એકદમ બરોબર એટલે કે વચ્ચેથી પણ પાકી ગયો છે કે નહીં. વધારે મોટા હાંડવા નહીં ઉતારીએ, આવી રીતે આપણે નાનો નાનો જ હાંડવો બનાવીશું. તો તમે જોઈ શકો છો કે હજુ પણ થોડો એવો કાચો લાગે છે. તો આ હાંડવાને આપણે ફરીથી 5 મિનિટ માટે પાકવા માટે મૂકી દેશું. તો ફરીથી આપણે લીડ ઢાંકી દેશું અને હાંડવાને તૈયાર કરીશું. તો હવે આપણો જે હાંડવો છે એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો આ હાંડવાને આપણે ગરમા ગરમ ચા નાસ્તા સાથે સર્વ કરીશું. તો હાંડવો ખાવા માટે ટોમેટો કેચઅપ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ તમે અહીં ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો જો દહીં ભાવે તો દહીંથી પણ તમે આ હાંડવો સર્વ કરી શકો છો. તો હવે આપણો હાંડવો જે છે તૈયાર થઈ ગયો છે મિત્રો. તો તમે તેને ગરમા ગરમ ખાવાની મજા માણી શકો છો. ત્યારબાદ હવે આપણે કટરથી આ હાંડવાને આપણે ટુકડા કરી લેશું, જેથી ખાવામાં ખૂબ જ સરળતા રહેશે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું બીજી નવી રેસીપી સાથે. થેન્ક યુ.